लक्ष्मीनारायण देवनी जय देवनी जय ब्रह्मभक्ति वासुदेवनी जय घनश्याम महाराज की जय गोपीनाथ जी महाराज की जय मदन मोहन जी महाराज की जय कुंज बिहारी लाल की जय राधा रमण देव की जय नरण छोड़ राय की जय मानस की जय भक्तभंजन देव की जय विघ्नेश्वराय देव की जय लाजवारी छे प्रभु तुम्हारे हाथ जी पूजा नाथ नाथ में छो नाथ जी संकट मारी स्वामी रे तो साथ जी એટલે સુરજો ગરીબની ગાથાજી ગાથા સુણી ગરીબની ગુણની દિગ્રહ્યો માયા મારો સોયો ગુણ મારા શ્રી હરિ કરજો સહાય અવતારણ પતિત પાવન નિર્મલો સોદયાળ જોઈ વિરસ શ્યામળા સુદાય લેયો સંભાળ ઘણા ગુના ગણ શ્યામજી તમે પક્ષયા ગયા શ્રીકના પ્રેમ ગુના ગોવિંદમાં બક્ષજો ગૌરીતના તમારા ને તમ વિના નથી અન્ય કોઈ આધાર તે જણો સદગે સદા મેં સુખમ વારંવાર જેના ને આશ્રિત છે પ્રભુ તેની છે તેને લાજ તે વિના ત્રિલોકમાં એનું કોણ તો મહારાજ સારો હરિ તમને વળી વળી વિનંતી કરો અવર બીજાઓ પાયથી નથી આવતો દુઃખનો સરો જે કહેવાનો હતો તે કહ્યો હરિ કૃષ્ણ જોડી યુગારા દિનબંધુ દિનદાર જો મુજ નિષ્કુળ નંદ દીનનાથ હવે મારા લાલન નહીં વિચારો સાધો સાધે નહીં સંભાળો હવે મારે સહજાનંદ દિશમાનો હવે હસ્ત કરી નાથ સદાનો હવે મારે હરિવાર વાર વનુટાણો દેવર ના મારે ઘરે નાણો દેવર ભાગ્ય વિના નવયાવે એ ભાગ્ય વિના નવયાવે જન મન રે મને તેમ કહેજો સ્વામી મારા રઘિયાની નીકર રહેજો હવે હું પૂર્ણ પગલીને પામી બધા મને નિષ્કુળ રંગન સ્વામી હવે મારા વાલન દર્શન સારું હરિજન આવે હજારે હજારો ઢોલિયે બિરાજ સજાનંદ સ્વામી પૂર્ણ પુરુષોત્તમ અંતરયામી સભા મધ્ય બેઠા મુનિના બંધા જન સૌને તારે વિકો જન ચંદ્ર દુરા પુરતે રખ્યો અતિ ભારી ભેળ રમે સાધુ ને બ્રહ્મચારી કાળે કાળે ગોપણ દી અતિ સારી ગુણ ગાય સૌદલ પણ બની મારી પગલડીમાં છોકરીઓ અતિ શોભે કોઈ કોઈ હરિજન ના મન લોભે ભજન વલ સર્વત સુખ નારાસી સજાનંદ અક્ષર ધામન વાસી ભગે હરિજન મોજ નમતી ખામી પડ્યા મને નિષ્કુળ રંગન સ્વામી સજાનંદ સ્વામી મહારાજની જય સજો સકલ વિશ્વતના વિધાતા દાતા તમે સકલ મંગલ સંવિધાતા કરુણાનિધિ સરામ શાસ્ત્રાંગનાથ તમને કરો
सस्मे राम च मुखं स्वभक्त समितौ सिंहासने राजितं भक्तैकेसरचन्दनैर्बहुविधैः हारावतं सादिभिः पुष्पैः पूजितमादरेण हृदये शुक्लाम्बरं चिन्तयन् शुक्लाम्बरं चिन्तयन् ॐ अवतारे श्री स्वामिनारायणाय नमो नमः। ॐ श्री हरिकृष्णाय नमो नमः। ॐ श्री घनश्यामाय नमो नमः। स्वामिनारायण। आज तारीख 10/2/2026 विक्रम संवत 2082 महावत 8 मंगलवार। वचनामृत तत्वज्ञात्य प्रकरणનો બીજું શું આવ્યું ગોપાલે? ભગવાનના પૂર્ણમયમાં સમજાય સુધી જગતનું પ્રધાન પણ મુક્ત નથી અને પરમેશ્વરનું પણ મુક્ત નથી. ભગવાન જે જગતને નાશનું જાણે છે અને બે કે જુદા આત્મા એને પણ જાણે છે, સત્સંગને પણ જાણે છે, પણ એને જે સદાસદેવી એ એની વસ્તુમાં જે પ્રીતિ છે એના કારણે સત્સંગ એટલે એનું જીવન તરીકે તમે જોઈએ મને ઓળખી આપે તો સંધાન કાચી હોય તો એ સત્સંગને થઈને મુખ્ય ભગવાનને અને ભગવાનની મહિમા પણ યથા સંભવ આજે તો આપણે ખાલી પ્રશ્ન જોયો. હવે એનો પ્રત્યુત્તર આવે છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે વૈરાગ્યની ન્યૂનતા છે એ તો વાત સાચી, પણ અમને તો એમ ભાસે છે કે જેને સત્સંગ થતા થતા જેવું અંગ બંધાઈ જાય છે તેવું ને તેવું જ સદાય રહે છે, પણ તે વિના બીજું થતું નથી. અને સત્સંગ કરીને તે અંગની પુષ્ટિ તો થાય, પણ અંગ તો તેનું તે જ રહે છે. અને જ્યારે જેને જે અંગ બંધાય છે ત્યારે અંગ બંધાતા તેનું ચિત્ત વિભ્રાંત જેવું થઈ જાય છે. જેમ કામી હોય તેનું ચિત્ત કામે કરીને વિભ્રાંત થાય, ને જેમ ક્રોધી હોય તેનું ચિત્ત ક્રોધે કરીને વિભ્રાંત થાય, ને જેમ લોભી હોય તેનું ચિત્ત લોભે કરીને વિભ્રાંત થાય, તેમ એનું ચિત્ત અંગ બંધાતા વિભ્રાંત થઈ જાય છે. પછી તે વિભ્રાંતમાં જેવું અંગ બંધાય તેવું અંગ રહે છે. માટે સમજવું હોય તેને પોતાનું જે અંગ હોય તેને ઓળખી રાખવું જોઈએ. તે જ્યારે કામ ક્રોધાદિકે કરીને પોતાને વિક્ષેપ થતો હોય ત્યારે પોતાના અંગનો વિચાર કરે તો તે કામાદિક ક્ષીણ પડી જાય. જેમ કોઈક ગ્રસ્ત હોય તેને પોતાની માતા, બોન અથવા દીકરી અતિ સ્વરૂપવાન હોય, તેને જોઈને જો મૂંડો ગાઢ થઈ જાય તો પછી તેની કેવી દાજ થાય. તેવી દાજ જ્યારે સત્સંગ વિના બીજું પદાર્થ પ્રધાન થાય ત્યારે થઈ જોઈએ. અને જ્યારે એવી દાજ અયોગ્ય પદાર્થના સંકલ્પને દેખીને ના થાય તેના હૃદયમાં તો સત્સંગ પણ પ્રધાન ન રહે. અને સર્વે સાધનના ફળરૂપ તો આ સત્સંગ છે. તે શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવ
પ્રત્યે એકાદશ સ્કંદમાં કહ્યું છે, જે અષ્ટાંગ યોગ તથા સાંખ્ય વિચાર તથા શાસ્ત્ર પઠન તથા તપ ત્યાગ યોગ યજન અને વ્રતાદિકે કરીને હું તેવો વશ થતો નથી, જેવો સત્સંગે કરીને વશ થઉં છું. માટે અમને તો એમ ભાસે છે કે પૂર્વ જન્મનો સંસ્કાર હશે તે પણ સત્પુરુષને યોગી કરીને થયો હશે, અને આજ પણ જેને સંસ્કાર થાય છે તે સત્પુરુષને યોગી કરીને જ થાય છે. સજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો કે જગતને નાશવંત દેખે છે, દેહને મૂકીને ચેતન જુદો થઈ જાય છે, તેને પણ દેખે છે, તો પણ આ જીવને જગતનું પ્રધાનપણું હૃદયમાંથી મટતું નથી, અને પરમેશ્વરને સર્વ પ્રકારે સુખના સિંધુ જાણે છે, તો પણ પરમેશ્વરમાં જીવનું ચિત્ત ચોંટતું નથી. તેમ સત્સંગ પણ એના હૃદયમાં મુખ્ય થતો નથી, અને ધન સ્ત્રી આદિ જે સાંસારિક પદાર્થ તેમાંથી પ્રીતિ મળતી નથી. તેનું શું કારણ હશે? મુક્તાનંદ સ્વામી એનો પ્રત્યુત્તર આપ્યો કે જીવના હૃદયમાં વૈરાગ્ય નથી, તેણે કરીને જગતનું પ્રધાનપણું મટતું નથી અને ભગવાનમાં પ્રીતિ થતી નથી. એટલે શ્રીજી મહારાજ કહે છે કે વૈરાગ્યની ન્યૂનતા છે, એ તો વાત સાચી, એ તો બરાબર છે કે વૈરાગ્ય નથી એટલે એને ભગવાનમાં પ્રીતિ થતી નથી. પણ મહારાજ કે અમને એમ ભાસે છે કે જેને સત્સંગ થતા થતા જેવું અંગ બંધાઈ જાય છે તેવું ને તેવું જ સદાય રહે છે. અંગ કોને કહેવાય? અંગની વ્યાખ્યા એવી છે કે આત્મા પરમાત્માના સાક્ષાત્કાર, કે ભગવાન અને સંતોને રાજી કરવાના અનેક ઉપાયોમાંથી પોતાને ગમતો ઉપાય, અને જે ઉપાય કરી અને એના સંકલ્પ વિકલ્પ છે એ શાંત થઈ જતા હોય, એ એનું અંગ જાણ. દરેક વ્યક્તિના અલગ અલગ અંગ હોય છે, પણ એમાં પોતાનું અંગ કયું છે એ ઓળખવું જોઈએ. અંગ વગર છે એના આધ્યાત્મિક માર્ગની પુષ્ટિ ન થાય. અંગ વગર શાસ્ત્રમાં 9 પ્રકારની ભક્તિ કહેલી છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ મંદનમ દાસ્યમ સખ્યમાત્મા નિવેદનમ. નવદા ભક્તિ. એ સિવાય પણ અલગ અલગ, કોઈને આત્મનિષ્ઠા પ્રધાન હોય, કોઈને વૈરાગ્ય નિષ્ઠા પ્રધાન હોય, કોઈને ભક્તિ નિષ્ઠા પ્રધાન હોય, કોઈને જ્ઞાન નિષ્ઠા પ્રધાન હોય. આ બધા એના અંગ છે. કે કોઈને શ્રવણ ભક્તિ કરતા હોય ત્યારે એનું ચિત્ત શું છે? વિભ્રાંત થઈ જાય, એ ઓતપ્રોત થઈ જાય, એમાં તદાકાર, એની વૃત્તિ એમાં તદાકાર થઈ જાય. કથા શ્રવણ કરે તો ભગવાનની મૂર્તિમાં એની વૃત્તિ તદાકાર થઈ જાય. પછી એને દેહ ભાન રહે નહીં, દેહની કોઈ શુદ્ધ બુદ્ધ રહે નહીં. તો એનું શ્રવણનું અંગ જાણવું, શ્રવણ ભક્તિનું. કોઈને કીર્તન ભક્તિનું અંગ હોય, એ કીર્તન ગાય ત્યારે બધું જ ભૂલી જાય, દેહ ભાન ને બધું ભૂલી જાય. બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, આ બધા હતા, એ જો કીર્તન ગાય ત્યારે બધું ભૂલી જતા, અને એની વૃત્તિઓ ભગવાનની મૂર્તિમાં તદાકાર થઈ જતી. એટલે પછી કોઈ સંકલ્પ વિકલ્પ રહે નહીં. તો
તો એનું કીર્તન ભક્તિનો અંગ જાણવું. ઘણાનું ભગવાનનું નામ સ્મરણનો અંગ હોય. અખંડ નારદજીની જેમ ભગવાનનું નામ સ્મરણ કર્યા કરે, એનાથી એના સંકલ્પ વિકલ્પ બધા મટી જાય અને ભગવાનમાં એની વૃત્તિ તદાકાર થઈ જાય. કોઈનું પાદ સેવન કહેતા ચરણ સેવન અક્રૂરથી જેવા હોય એને ચરણ સેવનનું અંગ હોય. તો એનું અંગ જાણવું. અર્ચન ભગવાનની અર્ચા કરવી, પૂજા કરવી, વંદન ભક્તિ, દાસત્વ ભક્તિ હોય કોઈનું અંગ, કોઈનું સખા ભાવે ભક્તિ કરવી. સુરાખાચરને બ્રહ્માનંદ સ્વામી જેમ ભગવાનની સખા ભાવે સેવા કરતા. કોઈનું એક અંગ હોય, કોઈનું આત્મનિવેદી, અમરીશ રાજા જેવા હોય એને આત્મનિવેદી ભક્તનું અંગ. આત્મનિવેદન કે ભગવાન માટે જે કંઈ કરવું એ સ્વયં જાતે કરવું. અમરીશ રાજા હતા, એને તો હજારો દાસ દાસીઓ હતા, ચાકરો હતા, પણ ભગવાનની પૂજા કરવા બેસે ત્યારે નદીએથી પાણી ભરવા પોતે જાય, ફૂલ તોડવા માટે પોતે જાય. ભગવાનની પૂજામાં જે કાંઈ ઉપચારો જોઈએ એ ઉપચારો પોતે જ ભેગા કરે. કોઈને કહેવાનું નહીં આ લઈ આવે, ફલાણું લઈ આવે, ઢીકણું લઈ આવે. આપણે તો કોઈ પૂજા પાથરી દે તો પૂજા થાય કે ચાલો ભાઈ પાથરી દે પૂજા, પછી પૂજા કરવા બેસે. ભાઈ હોય ઘણી જગ્યાએ સત્સંગમાં છોકરા પૂજા કરતા હોય તો માતા પિતા પૂજા પાથરી દે ત્યારે છોકરો પૂજા કરે, નહીં તો પૂજા ન કરે. આવું અમરીશ રાજાનો આત્મનિવેદી અંગ હતો. જે કાંઈ પૂજા સામગ્રી માટે ઉપચારો જોતા હોય પોતે લઈ આવે અને ભગવાનની પૂજા કરે. એમ આ 9 જે અલગ અલગ પ્રકાર કીધા તેમાં જેનું જેવું અંગ હોય, આપણને જેમાં આપણી વૃત્તિઓ શાંત થતી હોય, આપણે વૃત્તિ ભગવાનમાં જોડાતી હોય, આપણા સંકલ્પ વિરામ પામતા હોય, ત્યાં આપણે પોતાનું અંગ જાણીએ કે મહારાજ કે સત્સંગ થતા થતા જેવું અંગ બંધાઈ જાય છે તેવું ને તેવું જ સદાય રહે છે, પણ તે વિના બીજું થતું નથી. અને સત્સંગે કરીને તે અંગની પુષ્ટિ તો થાય પણ અંગ તો તેનું તે જ રહે છે. સત્સંગે કરીને અંગની પુષ્ટિ તો થાય પણ અંગ શું બદલાય નહીં, એનું એક જ અંગ રહે. કે સત્સંગમાં આવ્યા પછી જેને શ્રવણ ભક્તિ હોય તો શ્રવણ ભક્તિ, જે કીર્તન ભક્તિ હોય તો કીર્તન ભક્તિ રહે, પણ એ બદલાય નહીં. સત્સંગ કરીને અંગની એની પુષ્ટિ થાય, અંગની પુષ્ટિ થયા કરે સત્સંગે કરે, પણ અંગ તો તેનું તે જ રહે છે. અને જ્યારે જેને જે અંગ બંધાય છે ત્યારે અંગ બંધાતા તેનું ચિત્ત વિભ્રાંત જેવું થઈ જાય છે. કેવું થાય છે? વિભ્રાંત થઈ જાય છે. એની શુદ્ધ બુદ્ધિ ભૂલી જાય છે અને એની વૃત્તિ ભગવાનમાં તદાકાર થઈ જાય છે. નરસિંહ મહેતા હતા, એને જો ભગવાનનું કીર્તન ભક્તિનો કરતા વગાડતા અને અખંડ ભગવાનના કીર્તનો ગાતા જતા, તો એનું એક અંગ હતું નરસિંહ મહેતાનું, એ બધું ભૂલી જતા હતા. એકવાર એ ભગવાનમાં ખોવાઈ જાય, કાવ્યમાં ખોવાઈ જાય, કરતા હાથમાં આવી જાય એટલે બધું ભૂલી જાય. પછી ભલે ને પોતાની દીકરીનું મામેરું હોય, કુંવરબાઈનું મામેરું હતું, પોતે ક્યાં હતા? આખી નાગરી નાથમાં આમંત્રણ તો આપી આવ્યા હતા કે આવજો જમવા, તૈયારી ન કરવી પડે. નાથ જમાડવાની હોય તો બધું તૈયાર ન કરવું પડે. આપણે કેવી 2-4 મહિનાથી દોડાદોડી કરતા, ખાલી એક લગ્ન હોય ઘરમાં તો કેટલા મહિનાથી દોડીએ, બધું ભેગું કરીએ, બધાને સાચવવા, અહીંયા રાખવા, હાથે તે છે. પણ નરસિંહ મહેતાને કાંઈ નહીં, આમંત્રણ તો આખી નાથમાં આપીએ, એવા બધા ગામમાં જુનાગઢ શહેરમાં કરવાનું પડે. એ તો બેસી ગયા ત્યાં ઓલા દુકાન કરી અહીંયા ભાડું પૈસો તો હતો નહીં કાંઈ હાથમાં, આમંત્રણ આપીએ આવ્યા, કોઈ ઉધાર આપે નહીં, પહેલાનું ઉધાર ચૂકવેલું નહીં, ઉધાર કોણ આપે? તો એ કરતા લઈને બેસ ગયા કીર્તન ગાવા માટે. ચિંતા કોને થઈ? ચામડિયાને ચિંતા થઈ. જુઓ, ભગવાન શ્રી કૃષ્ણને ચિંતા થઈ કે આ તો મારી મૂર્તિમાં તદાકાર વૃત્તિ થઈ ગઈ છે અને કઈ ખબર જ નથી. પછી ભગવાને નરસિંહ મહેતાનું રૂપ ધારણ કર્યું, ધારણ કરવું પડ્યું.
એની ભક્તિ હતી કે કુંવરભાઈનું મામેરું કોણે કર્યું? પછી ભગવાને કર્યું હતું. બધાએ જમાડી દીધા ને એમાં ઈ પણ શેમાં? સોનાની થાળીમાં. વાસણો બધા સોનાના ને જમીને બધા લઈ જવાના સાથે છે ને. આપણને એમ થાય ને કે અત્યારે આપણે હોત તો મળી જતો વાસણો, કેમ સોનાના એકાદી થાળી વાટકો મળી જાય તો આપણો બેડો પાર. હા, ન જમવા જવાનું હોય તો આમંત્રણ ન હોય તો પહોંચી જઈએ કે ભલે આમંત્રણ નથી આપણે પહોંચી જવું, સોનાની થાળી મળે. એટલે ચિંતા ભગવાનને થઈ. નરસિંહ મહેતા જો એકદમ ભક્તિમાં ખોવાઈ ગયા તો ખોવાઈ જતા. ગોપીઓને પણ જો ભગવાનમાં એની વૃત્તિ કદાકાર થઈ જતી તો બધી સૂઝબૂઝથી ભૂલી જતી ગોપીઓ. અખંડ એની વૃત્તિ ભગવાનની મૂર્તિમાં તદાકાર થઈ જતી. એટલે અંગ બંધાતા તેનું ચિત્ત વિભ્રાંત જેવું છે. મહારાજ કે જે કામી હોય તેનું ચિત્ત કામે કરીને વિભ્રાંત થઈ જાય. કોઈ કામી પુરુષ હોય ને રૂપવાન સ્ત્રીને જુએ તો એની વૃત્તિ એમાં કેવી તદાકાર થઈ જાય. એટલે આજુબાજુમાંથી કોણ જાય એની ખબર હોય ને એનું ધ્યેય શું હોય? કે રૂપવાન સ્ત્રી જ એનું ધ્યેય હોય. એની વૃત્તિ એમાં તદાકાર થઈ ગઈ, એના રૂપમાં એની વૃત્તિ તદાકાર થઈ ગઈ, ચિત્ત વિભ્રાંત થઈ ગયું. પછી એને કઈ ખબર રહેતી નથી આજુબાજુમાંથી કોણ પસાર થયું, કોણ આવ્યું, કોણ ગયું, કાંઈ ખબર પડતી નથી. એ મહારાજ કે જેમ કામી હોય તેનું ચિત્ત કામે કરીને વિભ્રાંત થાય, ક્રોધી હોય તેનું ચિત્ત ક્રોધે કરીને વિભ્રાંત થાય. દુર્વાસા જેવા ક્રોધી હોય એનો ક્રોધે કરીને ચિત્ત વિભ્રાંત થઈ જાય. એકવાર જેની ઉપર ક્રોધ થઈ ગયો પછી એને કોઈ સૂઝબૂઝ રહે નહીં, સાર અસારનો કોઈ વિવેક એને ખબર પડે નહીં. કેમ કે એ ક્રોધ છે એના ઉપર સવાર થઈ ગયો એટલે એને ખબર પડતી નથી. અને પછી એ ક્રોધમાં એવું કાર્ય કરી દેશે કે આખી જિંદગી એને પસ્તાવાનો વારો આવે. વિભ્રાંત થઈ ગયું ને ચિત્ત, પછી સાર ભૂલી જાય. એને કઈ ખબર જ ન હોય સાર શું છે કે અસાર શું છે. એ ક્રોધ સવાર થઈ ગયો. ક્રોધ શાંત થાય ને પછી ખબર પડે કે સર્વનાશ થઈ ગયો હોય એની ખબર પછી પડે. ક્રોધમાં કોઈની હત્યા કરી નાખી. એ ક્રોધ કેટલો ક્ષણિક હોય. ક્ષણિક ક્રોધમાં એને કૃત્ય તો કરી નાખ્યું, પછી જયારે આજીવન કારાવાસની સજા આવે ત્યારે ખબર પડે કે આખી જિંદગી ખબર પડે ને. ક્રોધ તો ક્ષણિક જ આવ્યો હોય. એ ક્ષણિક ક્રોધમાં હત્યા થઈ ગઈ પણ પછી એને ભોગવવાનું આખી જિંદગી ભર. એટલે ક્રોધી હોય એનું ચિત્ત ક્રોધે કરીને વિભ્રાંત થાય, લોભી હોય તેનું ચિત્ત લોભે કરીને વિભ્રાંત થાય. નંદ રાજા હતા એનું ચિત્ત લોભે કરીને વિભ્રાંત થઈ ગયું. આખી પૃથ્વીનું ધન ભેગું કર્યું ને અંતે શું થયું? સમુદ્રની અંદર છુપાવવા માટે જતા વરાહ ભગવાનનું અસ્થિ એની પાસે હતું. તે અસ્થિને યોગે કરીને સમુદ્ર એને માર્ગ આપે અને સમુદ્રમાં જઈને બધું સંતાડી આવે. જઈને એના ઘરવાળાએ અસ્થિ બાળી નાખ્યું. શું થયું? પછી તો કઈ સમુદ્ર માર્ગ આપે નહીં. તો અસ્થિ હતું ભગવાનનું, વરાહ ભગવાનનું. તો એ બધું થતું અને ખબર પડી કે અસ્થિ વહી ગયું. તો શું થયું? ધન બધું ગયું, કઈ મળવાનું છે નહીં બાજુ. એમાંથી એનું મૃત્યુ થઈ ગયું. એવું છે વિભ્રાંત થઈ ગયું. આ લોભ છે. લોભ છે ને પાપનો બાપ છે. બધાય પાપ શેના કારણે થાય? લોભને કારણે થાય. જેટલા પણ પાપ થાય ને એ બધા પાપ છે લોભને કારણે થાય. એટલે લોભી હોય એનું ચિત્ત લોભે કરીને વિભ્રાંત થઈ જાય. એ મહારાજ કે તેનું ચિત્ત અંગ બંધાતા વિભ્રાંત થઈ જાય છે. પછી એ વિભ્રાંતમાં જેવું અંગ બંધાય તેવું અંગ રહે છે. માટે સમજવું તેને પોતાનું જે અંગ હોય તેને ઓળખી રાખવું જોઈએ. આપણે ભગવાનનું ભજન કરીએ છીએ, ભગવાનની ભક્તિ કરીએ છીએ તો આપણને આપણા અંગની ખબર નથી તો પછી કામ ક્રોધાદિક વિક્ષેપને હટાવશું કેવી રીતે? કામ ક્રોધાદિક વિક્ષેપ આવે છે એને હટાવશું કેવી રીતે? આપણને આપણા અંગની જ ખબર નથી. આપણો કયો અંગ છે? આપણી ભક્તિ કઈ છે? આત્મનિષ્ઠાની ભક્તિ છે, ભક્તિ નિષ્ઠા છે, આત્મનિષ્ઠા છે, વૈરાગ્ય નિષ્ઠા, જ્ઞાન નિષ્ઠા,
શું છે ખબર નથી. શ્રવણ કીર્તન આદિ 9 પ્રકારની ભક્તિ છે, એમાં કઈ ભક્તિ આપણું અંગ છે એ આપણને ખબર નથી. તો પછી વિક્ષેપ દૂર કેમ થશે? વિક્ષેપ દૂર કરવા માટે અંગ ઓળખવું એ ખૂબ જરૂરી છે. અને પછી એ અંગમાં રહી અને ભગવાનની ભક્તિ કરવી. બીજા બધા અંગો હોય પણ સામાન્ય હોય, પણ એક મુખ્ય અંગ હોય કે જેને કરીને એની વૃત્તિઓ ભગવાનની મૂર્તિમાં તદાકાર થઈ જાય અને તે ભાન બધું ભૂલી જાય. એટલે મહારાજ તે સમજવું હોય તેને પોતાનું જે અંગ હોય તેને ઓળખી રાખવું જોઈએ. તે જ્યારે કામ ક્રોધાદિ કરીને પોતાને વિક્ષેપ થતો હોય ત્યારે પોતાના અંગનો વિચાર કરે તો એ કામાદિક ક્ષીણ પડી જાય. જે ઘાટ થતા હોય અને પોતાનું અંગ ઓળખી રાખ્યું હોય કે મારું અંગ છે એ શ્રવણ ભક્તિ છે, તો એ શું કરે? વિક્ષેપ થાય ત્યારે શ્રવણ ભક્તિ કથા સાંભળવા બેસી જાય. શ્રવણ કરતા કરતા એ બધા સંકલ્પ છે એ વિરામ થઈ જાય. સંકલ્પનો અંગ ઓળખ્યું ન હોય તો કીર્તન ભક્તિનું અંગ હોય તો એ કીર્તન ગાય. નામ સ્મરણનું અંગ હોય તો નામ સ્મરણ કર્યા કરે. અંગ ઓળખ્યું હોય તો ખબર પડે, પણ અંગ ઓળખ્યા વગર ખબર પડે નહીં. જેમ કોઈ ગ્રસ્ત હોય તેને પોતાની માતા, બહેન અથવા દીકરી એટલે સ્વરૂપમાન હોય તેને જોઈને જો ભૂંડો ઘાટ થઈ જાય તો પછી કેવી દાજ થાય અંતરમાં. એમ મહારાજ કે એવી દાજ જ્યારે સત્સંગ વિના બીજું પદાર્થ પ્રધાન થાય ત્યારે થઈ જોઈએ. ત્યારે એવી દાજ થવી જોઈએ સત્સંગ વિના અન્ય પદાર્થમાં વૃત્તિઓ ચોંટી જાય, એમાં આસક્ત થઈ જાય, ત્યારે એવી દાજ થવી જોઈએ. એવી દાજ નથી થતી એટલે સત્સંગ પ્રદાન થતો નથી. કે એવી અંતરમાં દાજ થતી નથી એટલે આપણને સત્સંગ પ્રદાન થતો નથી. તેવી દાજ જ્યારે સત્સંગ વિના બીજું પદાર્થ પ્રદાન થાય ત્યારે થઈ જોઈએ. અને જ્યારે એની દાજ અયોગ્ય પદાર્થના સંકલ્પને દેખીને ન થાય તેના હૃદયમાં તો સત્સંગ પણ પ્રધાન ના રહે. સત્સંગની વ્યાખ્યા શું છે? સત શબ્દથી કહેલા ભગવાન, સત્ય એવા સત્પુરુષ, સત્ય એવો સદ્ધર્મ અને સત્શાસ્ત્ર. આ ચારનો સંગ છે એ સત્સંગ છે. અને શ્રીજી મહારાજના શબ્દોમાં જોઈએ અંત્યનું છેલ્લું વચનામૃત. શું કીધું મહારાજે? સત્સંગ કોને કહેવું? અંત્યના છેલ્લા વચનામૃતમાં મહારાજે શું કીધું? સત્સંગની વ્યાખ્યામાં મહારાજે કરેલી છે સત્ય એવા પરમાત્મા અને સત્ય એવો આત્મા, આ બેનો જે સંગ છે એ જ સત્સંગ છે. અને એનો આત્મા અને પરમાત્માનો જીવમાં વેગ લગાડી દેવો, સતત એનો સંગ કર્યા કરવો. આત્મા અને પરમાત્મા, આત્મા અને પરમાત્મા, એ સાચો સત્સંગ છે. એની સિવાય બધું ખોટું છે. એટલે સત્સંગ વિના બીજું પદાર્થ પ્રદાન થાય ત્યારે એવી દાજ થવી જોઈએ. અને સર્વ સાધનના ફળરૂપ તો આ સત્સંગ છે. શું કીધું મહારાજે? આપણે શું કરીએ છીએ? સત્સંગને ગૌણ રાખીએ છીએ અને સાધનને મુખ્ય કરી દઈએ છીએ. સત્સંગને ગૌણ કરી દઈએ અને સાધન છે આપણા માટે મુખ્ય થઈ જાય છે. માળા કરીએ તો માળા કરવા જ પડીએ, પ્રદક્ષિણા કરીએ તો પ્રદક્ષિણા ચોંટી જ પડીએ, મૂકીએ જ નહીં. દંડવત કરીએ તો દંડવત કરવા જ પડીએ, દિવસના 500 દંડવત કરી નાખીએ. આ બધા સાધનનું ફળ શું છે? સત્સંગ. એ સત્સંગ આપણને સહેજે સહેજે મળી ગયો છે, પણ એ નથી કરતા. અને આપણું ચિત્ત છે એ શેમાં વયું જાય છે? સાધનમાં. એટલે સાધન પ્રદાન થઈ જાય. જે કઈ વસ્તુ વધારે કરીએ ને પછી
આપણને એમ થઈ જાય કે ઓ મારી જેવું તો કોઈ ના કરી શકે, મારી જેવા દંડવત કોઈ ના કરી શકે, મારી જેટલી માળા તો કોઈ ના ફેરવી શકે, મારી જેટલી પ્રદક્ષિણા તો કોઈ ના ફરી શકે. મેં 5000 પ્રદક્ષિણા કરી, 10,000 કરીને, 10,000 પારાયણ કરી, 5,500 પારાયણ કરી, 100 પારાયણ કરીને સાધનમાં આપણી વૃત્તિ ચોંટી જાય. અને પછી બળ કોણ હોય આપણને? સાધનનું. ભગવાનનું બળ ન રહે, ભગવાનનું બળ છૂટી જાય અને બળ કોનું આવી જાય? સાધનનું બળ આવી જાય. છે ને? મારી જેવા સાધન તો કોઈ ન કરી શકે. આપણે સાધન કર્યા એ કોના બળે કર્યા? ભગવાનના બળે કર્યા. હવે આપણે હાથ પગ તૂટી ગયા હોય તો હું આપણે પ્રદક્ષિણા કરવાના, શું દંડવત કરવાના? છે ને? પણ આપણને શું છે કે એ પ્રદાન થઈ જાય છે, સાધન છે એ પ્રદાન થઈ જાય છે, સત્સંગ પ્રદાન રહેતો નથી. પણ મહારાજ કે સત્સંગ સર્વ સાધનના ફળરૂપ તો આ સત્સંગ છે. તે શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવ પ્રત્યે એકાદશ સ્કંદમાં કહ્યું છે કે અષ્ટાંગ યોગ તથા સાંખ્ય વિચાર તથા શાસ્ત્ર તથા તપ ત્યાગ યોગ યજન અને વ્રતાદિકે કરીને હું તેવો વશ થતો નથી જેવો સત્સંગે કરીને વશ થઉં છું. શું કીધું? અષ્ટાંગ યોગ. વિચાર કરો, અષ્ટાંગ યોગ એ સત્સંગની તોલે ના આવે. યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા સમાધિ આ 8 અંગ સિદ્ધ કરે ત્યારે એને અષ્ટાંગ યોગ સિદ્ધ થાય. બીજું સાંખ્ય વિચાર. સાંખ્ય વિચાર એટલે આ જગતને નાશવંત કરવો, આત્માને પરમાત્માને સત્ય માનવા અને જગતના જે કોઈ પદાર્થ છે, માહિક પદાર્થ છે એને નાશવંત કરવા એ સાંખ્ય વિચાર. શાસ્ત્ર પઠન, અખંડ શાસ્ત્રનું વાંચન. તપ, ઘણાને તપમાં રુચિ હોય તો તપ કર્યા જ કરે, તપમાં રુચિ હોય તો તપ જ કર્યા કરે. ત્યાગ, યોગ, ઘણા યોગ સાધના કરતા હોય તો એ યોગ સાધના કર્યા કરે. યજન એટલે યજ્ઞ. પ્રાચીન વર્ષ જેવા રાજાઓ આખી પૃથ્વીમાં યજ્ઞ કર્યા હતા, કોઈ જગ્યા બાકી રાખી નહોતી આખી પૃથ્વીમાં, એમ કોઈને એ યજ્ઞ કર્યા કરે. અને વ્રત, ચાંદ્રાયણ આદિ વ્રતો છે ઘણાને એમાં રુચિ હોય તો કોઈ ચાંદ્રાયણ કરે, તપ્તકૃચ કરે તો એ કર્યા જ કરે. પછી થાય શું? રુચિ શેમાં વહી જાય? સાધનમાં. સત્સંગમાં રુચિ ઓછી થઈ જાય અને સાધનમાં રુચિ છે એ વધી જાય. સાધન મુખ્ય થઈ જાય અને સત્સંગ છે એ ગૌણ થઈ જાય. તો મહારાજ ક્યાં જે કઈ કરીએ છીએ એનું ફળ શું છે? સત્સંગ. એ સત્સંગ તો આપણને સહેજે સહેજે મળી ગયો છે કે નથી મળ્યો? સત્સંગ તો આપણને સહેજે સહેજે મળી ગયો, પણ શું છે? ચિંતામણી મળી છે પણ બાળકના હાથમાં. આપણને એનો મહિમા નથી સત્સંગનો. એટલે સત્સંગ છે આપણને પ્રદાન થતો નથી. એટલે ભગવાન કહે છે હું યજન વ્રતાદિકે કરીને હું તેવો વશ થતો નથી જેવો સત્સંગે કરીને વશ થઉં છું. માટે અમને તો એમ ભાસે છે જે પૂર્વ જન્મનો સંસ્કાર હશે તે પણ સત્પુરુષને યોગ્ય કરીને થયો હશે અને આજ પણ જેને સંસ્કાર થાય છે તે સત્પુરુષને યોગ્ય કરીને જ થાય છે, પણ એ વિના થતો નથી. વડતાલનું 10મું અને 19મું વચનામૃત. મહારાજ કે ભરતખંડમાં મનુષ્ય દેહ આવે છે ત્યારે ભગવાન અથવા તો ભગવાનના એકાંતિક સંતનું વિચરણ જરૂર હોય ને હોય જ. ભારત ભૂમિ એવી છે ક્યારેય વાંજણી નથી રહેતી. આ તો ભગવાન હોય સાક્ષાત આ પૃથ્વી ઉપર, આ તો ભગવાનના એકાંતિક સત્પુરુષ હોય આ પૃથ્વી ઉપર. એટલે એમાંથી આપણને કોકનો યોગ થયો છે ત્યારે આપણને આ સંસ્કાર પડ્યા છે. આમ નામ કે આપણે ડાયા થઈને બેસી નથી ગયા. એવા સત્પુરુષનો યોગ થયો છે, એની દ્રષ્ટિ આપણા ઉપર પડી છે સત્પુરુષની. અને એ દ્રષ્ટિને કારણે આપણે આ સત્સંગમાં બેઠા છીએ, આ સત્સંગ કરી શકીએ છીએ, ભગવાનનું નામ સ્મરણ લઈ શકીએ છીએ. બાકી આ જગતમાં જો કોઈને છે સમય નામ લેવાનો
તેને ગાંડાની જેમ આટા માર્યા કરે ને મુંબઈમાં જુઓ રાત દિવસ કોઈ અટકે છે દિવસ કરતા રાત્રે વધારે ટ્રાફિક હોય બોલો મુંબઈમાં જોયેલા શિયાળા વિમલભાઈ મુંબઈ હે કાપતા જોઈ બધા રાક્ષસ નિશાચરો બધા બધાને નિશાચરો કે રાત જાગતા હોય ખાતા હોય પીતા હોય બધા નિશાચરો એટલે આ બધા નિશાચરો કહેવાય આપણા મોટા ભાગ્ય છે કે આપણને એવા સત્પુરુષનો યોગ થયો તો આપણને અહીંયા બેસાડી દીધા આપણું કાંટું ઝાલી અને આપણને અહીંયા મૂકી દીધા છે નહીંતર આપણે એટલે આવી જગતમાં જે બધા રખડે છે એમ જ રખડતા હોત ક્યાંક ને ક્યાંક એ સત્પુરુષને યોગ્ય કરીને આપણને સંસ્કાર છે એટલે આપણે ભગવાનની ભક્તિ ભજન કરી શકીએ છીએ એટલે મહારાજ કે માટે એવા સત્પુરુષનો સંગ પ્રાપ્ત થયો છે તો પણ જેને જેમ છે તેમ સમજાતું નથી એવા સત્પુરુષનો યોગ પણ થયો છે પણ જેમ છે હજી સમજાતું નથી એના ઉપર વિશેષ વાત આપણે આવતીકાલે લઈશું સહજાનંદ સ્વામી મહારાજની જય શ્રી ભગવાન શ્રીતરમ સર્વદેવેશ્વરમ ભાગ્યદાનમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નિર્ભયકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજની જય સ્વામી નારાયણ નારાયણ કષ્ટભંજન દેવની જય 500